हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। तो आज આપણે બનાવીશું ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર મિક્સ ડ્રાય ફ્રૂટ સાથે તલ અને સિંગદાણાની સુખડી। તો ફ્રેન્ડ્સ, આ સુખડી બનાવવા માટે તમારે કોઈ વધારાની ઝંઝટ કરવાની નથી અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો તો સ્વાદ દાઢે રહી જાય, શરીરમાં રહેતી કમજોરી, થાક, નબળાઈ દૂર કરશે અને શરીરમાં એનર્જી આપશે। તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે હાથેથી કટ કરતા તરત જ કટ થઈ જાય છે અને દાંત વગરના માણસ પણ ખાઈ શકે એવી આ સોફ્ટ સુખડી તૈયાર થયેલી છે। જો દીકરીઓ વ્રત કરતી હોય તો એના માટે તો ખાસ એનર્જી બાર છે। તો એક વખત બનાવી અને આ સુખડી તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો એવી બધી જ ટિપ્સ સાથે આજે આ સુખડી બનાવેલી છે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ એનર્જીથી ભરપૂર એવી મિક્સ ડ્રાય ફ્રૂટ સાથે તલ માંડવીની સુખડી। તો સુખડી બનાવવા માટે ગેસ પર કડાઈમાં 1 કપ મખાના ઉમેરશું। મખાના એકદમ ધીમા ગેસ પર શેકી લેશું। થોડી વારમાં મખાના એકદમ સરસ શેકાઈ ગયા છે। શેકાયેલા મખાના એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ કડાઈમાં આપણે 25 થી 30 નંગ બદામ ઉમેરશું અને એટલા જ પ્રમાણમાં કાજુ પણ ઉમેરી દઈશું। કાજુ અને બદામ પણ ધીમા ગેસે શેકી લેશું। આ સુખડીમાં તમારા મનપસંદ ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકો છો। તો થોડી જ વારમાં કાજુ અને બદામ એકદમ સરસ શેકાઈ ગયા છે। કાજુ અને બદામની સાથે એક નાની વાટકી કિસમિસ લીધેલી છે, તો કિસમિસ પણ થોડી શેકી લેશું। કાજુ બદામ અને કિસમિસ સરસ શેકાઈ ગયા છે, એ પણ મખાનાની સાથે જ લઈ લેશું। એ જ કડાઈમાં આપણે એક નાની વાટકી જેટલા સિંગદાણા લેશું, સિંગદાણા શેકી લેશું। થોડી વારમાં સિંગદાણા પણ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો સિંગદાણા એક પ્લેટમાં લઈ લેશું અને એ જ કડાઈમાં આપણે અડધો કપ તલ ઉમેરી દઈશું। બધી જ સામગ્રી શેકવા ટાઈમે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે। અહીંયા થોડી વારમાં તલ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે અને તલ ફૂટવાનો તમને અવાજ પણ આવતો હશે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકેલા તલ પણ આપણે પ્લેટમાં લઈ લેશું। બધી જ સામગ્રી ઠંડી થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું। અહીંયા શેકાયેલી બધી જ સામગ્રી ઠંડી થઈ ગઈ છે અને મખાના પણ તમે જોઈ શકો છો કે હાથેથી પ્રેસ કરતા આ રીતે ભૂકો થઈ જાય છે। અત્યારે હું સિંગદાણાના ફોતરા નથી ઉતારી રહી, કારણ કે સિંગદાણાના ફોતરા પણ ખૂબ જ હેલ્ધી હોય છે, એટલે સિંગદાણાના ફોતરા ઉતાર્યા વગર જ આ સુખડી બનાવું છું। પણ ઈચ્છો તો તમે સિંગદાણાના ફોતરા ઉતારીને આ સુખડી તૈયાર કરી શકો છો। પેલા સિંગદાણા આપણે મિક્સર જારમાં લઈ લેશું। મિક્સર કન્ટિન્યુ નથી ચલાવવાનું, મિક્સર ચાલુ બંધ કરતા પીસશો એટલે સિંગદાણાનો એકદમ સરસ પાવડર તૈયાર થઈ જશે। તો પેલા સિંગદાણા પીસી લેશું। અહીંયા સિંગદાણા સરસ પીસાઈ ગયા છે। મિક્સર મેં 2 થી 3 વખત જ ચાલુ બંધ કરેલું, તો આ રીતે સરસ સિંગદાણાનો પાવડર તૈયાર થઈ ગયો છે। પીસાયેલા સિંગદાણા એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું, સાઈડ પર રાખી દેશું અને એ જ મિક્સર જારમાં તલ પીસી લેશું। તલ પણ આપણે એ રીતે જ પીસવાના છે, મિક્સર કન્ટિન્યુ ચાલુ નથી રાખવાનું। અહીંયા તલ પણ મેં એ જ રીતે પીસી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટો પાવડર તૈયાર થયેલો છે। તો તલ પણ આપણે સિંગદાણાના ભૂકાની સાથે લઈ લેશું। હવે એ જ મિક્સર જારમાં આપણે ડ્રાયફ્રૂટ પણ પીસી લેશું। અહીંયા તમે જુઓ ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ સરસ પીસાઈ ગયા છે। કિસમિસ આ રીતે ડ્રાયફ્રૂટ સાથે શેકી અને પીસવાથી કિસમિસ પણ એકદમ સરસ પીસાઈ જશે। ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ આપણે તલ અને સિંગદાણાના ભૂકા સાથે ઉમેરી દઈશું। તલ, સિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સના પાવડરની સાથે અડધો કપ સૂકા નાળિયેરનું છીણ ઉમેરું છું। આ સુખડી એટલી હેલ્ધી થશે ને કે તમે દિવસમાં 1 ટુકડો ખાશો ને તો પણ ફૂલ એનર્જી રહેશે। હવે બધી જ સામગ્રી આપણે મિક્સ કરી લેશું।
અને બધી જ સામગ્રી સરસ મિક્સ થઈ ગઈ છે. બધી સામગ્રીનો માપ કરીએ તો 2 કપ જેટલી સામગ્રી થાય છે. તો આજે આપણે ગોળ કે ખાંડ વગર આ સુખડી બનાવવાની છે, તો સાકરનો ઉપયોગ કરશું. અહીંયા મેં 1 કપ સાકર લીધેલી છે. સાકર પણ મિક્સર જારમાં લઈ અને પીસી લેશું. અહીંયા સાકર પણ પીસી લીધી છે. હવે બધી સામગ્રી તૈયાર છે, તો સુખડી બનાવી લઈએ. પીસેલી સાકરનો પાવડર છે કડાઈમાં લઈ લેશું. હજી મેં ગેસ ચાલુ નથી કરેલું. અડધા ગ્લાસથી ઓછું પાણી ઉમેરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ચાસણી તૈયાર કરશું. અહીંયા થોડી જ વારમાં તમે જુઓ કે સાકર એકદમ સરસ ઓગળી ગઈ છે. તમે આખી સાકર રાખીને પણ આ રીતે ચાસણી તૈયાર કરી શકો છો, પણ આખી સાકરને ઓગળતા થોડી વધારે વાર લાગે છે, એટલે મેં અત્યારે સાકર પીસીને ચાસણી તૈયાર કરેલ છે. આ સુખડી બનાવવામાં ચાસણી લેવાની જ ખૂબી છે, એટલે ફ્રેન્ડ્સ વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. અહીંયા ચાસણીમાં એકદમ સરસ બબલ્સ આવવા માંડ્યા છે. ચાસણી ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે ચાસણીમાં એક તાર પડી રહ્યો છે. હું તમને નજીકથી બતાવી દઉં. આ રીતે ચાસણી એક તારની જ લેવાની છે. તો આપણી ચાસણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તૈયાર કરેલો પાવડર થોડો થોડો ઉમેરતા આપણે ચાસણીમાં મિક્સ કરી લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી જ રાખવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ માપ સાથે આપણે સાકર લીધેલી, એટલે ચાસણી આપણી મિશ્રણ સાથે પરફેક્ટ મિક્સ થઈ ગઈ છે. હવે થોડી વાર આપણે આ રીતે મિક્સ કરી લેશું. મિશ્રણ આપણું કઢાઈ છોડવા માંડે ત્યાં સુધી આપણે આ મિશ્રણને ગેસ પર રાખવાનું છે. જો તમે અત્યારે આમનામ ઉતારી લેશો ને તો તમારું મિશ્રણ ક્યારેય પણ નહીં જામે. હવે આ સુખડીને એકદમ સરસ ફ્લેવર આપવા માટે થોડો એલચી પાવડર ઉમેરું છું. સુખડી તૈયાર થઈ જાય એટલે છેલ્લે આપણે 1 ચમચી ઘી ઉમેરશું. આ રીતે ઉપરથી થોડું ઘી ઉમેરવાથી સુખડી એકદમ શાઇનિંગ વાળી બનશે અને સાથે સ્વાદિષ્ટ પણ બનશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે તૈયાર કરેલું મિશ્રણ પેન છોડવા માંડ્યું છે. ચમચો ફેરવતા ભેગું થાય છે. બસ આપણે આટલું જ રાખવાનું છે. આથી વધારે જો તમે ગેસ પર રાખશો તો તમારી સુખડી એકદમ હાર્ડ થઈ જશે. તૈયાર કરેલું મિશ્રણ આ રીતે પેન છોડવા માંડે એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. સુખડીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં પહેલાથી જ એક પ્લેટ ગ્રીસ કરીને રાખેલી છે. તૈયાર કરેલું મિશ્રણ આપણે પ્લેટમાં લઈ લેશું. અને પ્લેટમાં ફેલાવી દઈશું. અહીંયા એક વાટકી મેં ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. એ વાટકીની મદદથી આ રીતે ફેલાવશું એટલે એક સરખું ફેલાઈ જાય. તો બધી જ સુખડી આ રીતે એક પ્લેટમાં સરસ પાથરી દીધી છે. ઉપર થોડી બદામ નાખી અને ગાર્નિશ કરશું. ગાર્નિશિંગ માટે તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. એ પણ થોડા વાટકીથી પ્રેસ કરી લેશું જેથી ડ્રાયફ્રૂટ સુખડી સાથે એકદમ સરસ સેટ થઈ જાય. હવે સુખડી ગરમ છે ત્યાં જ સુખડીમાં કાપા કરી લેશું. અહીંયા સુખડીમાં કાપા કરી લીધા છે. સુખડી આપણે કલાક જેવું સેટ થવા દેશું પછી સર્વ કરશું. અહીંયા સુખડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. સર્વ કરી લેશું. બધા જ કાપા આ રીતે મેં તાવીથાની મદદથી અલગ કરી લીધેલી.
અહીંયા તમે જુઓ કે બધી જ સુખડી આરામથી અલગ થઈ જાય છે અને સુખડીનું ટેક્સચર તમે જોઈ શકો છો એકદમ મસ્ત તૈયાર થયેલી છે। એક તમને કટ કરીને પણ બતાવી દઉં। હાથ અડાડતા જ આ રીતે ટુકડા થઈ જાય છે, એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી આ સુખડી તૈયાર થયેલી છે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથે બનેલી મિક્સ ડ્રાય ફ્રૂટ્સ સાથે સિંગતલની સુખડી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।